નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે લાસ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 7.4ના 22 દાખલા જોયા હતા. હવે આગળ જઈએ. ચાલો સ્વાધ્યાય 7.4માં એક્ઝામ્પલ નંબર 23 જોઈએ. બરાબર. ચાલો એમાં શું કહે છે? સંકલનમાં 5x + 3 છેદમાં વર્ગમૂળમાં x² + 4x + x² + 4x + 10dx. બરાબર. આપણે છેલ્લે સ્વરૂપ જોયું હતું એ જ સ્વરૂપના દાખલા છે. ઉપર શું છે? સુરેખ પદ, નીચે વર્ગમૂળમાં દ્વિઘાત. તો ઉપર સુરેખ પદ હોય, નીચે દ્વિઘાત સમીકરણ હોય તો શું કરવાનું? નીચેનાનું ઉપર વિકલન મૂકીને બેલેન્સ કરવાનું. ચાલો તો નીચેનાનું ઉપર વિકલન મૂકો તો અહીંયા થશે 2x + 4. ચાલો નીચેનાનું ઉપર વિકલન મૂકી દીધું. હવે આપણે કેટલા જોઈ છે? 5x જોઈ છે. તો અહીંયા 2x છે તો 2 જોતા નથી, તો 2 વડે ભાગી નાખો એટલે શું મળશે? આપણને x મળશે. બરાબર. ચાલો આ 2 ને અંદર ગુણો તો 2 2 કેન્સલ એટલે x મળશે. પણ મારે કેટલા જોઈ છે? 5x જોઈ છે. તો શું કરીશ? 5 વડે ગુણાકાર કરી નાખો એટલે 5/2 ને અંદર ગુણું તો 2 2 કેન્સલ થઈ જશે અને 5 ગુણાશે એટલે 5x થઈ જશે. જે જોતા છે 5x. બરાબર છે. અને અહીંયા જે અચળ હોય એ કાઉન્સ પૂરો થાય એટલે તરત મૂકી દેવાના જે હોય. તો કેટલા મૂકી દીધા? +3 મૂકી દીધા. અહીંયા જે છે એ જ. અને વધારાનું શું આવશે? તો 5 ચોક 20/2. 5 ચોક 20/2. તો 20/2 એટલે 10 આવશે. તો +10 આવશે તો કેટલા ને એટલામાં શું કરવા પડશે? બાદ કરવા પડશે. બરાબર. ચાલો થઈ ગયું બેલેન્સ. નીચેનાનું ઉપર વિકલન મૂકી દીધું. તો 5x જોતા હતા તો 2 વડે ભાગ્યા તો 2 2 કેન્સલ. 5 હારે ગુણ્યા એટલે 5x મળી ગયા. +3 હતા ને એમના એમ. અને અહીંયા 10 વધારાના આવતા હતા ગુણાકાર કરવાથી. એ 10 શું કરી નાખ્યા? +10 આવતા હતા તો -10 કરી નાખ્યા. બરાબર. જેથી કે કેન્સલ થઈ જાય એટલે હતું નહીં પદ આપણને પાછું મળી જાય. અને નીચેનાના વિકલનનો ઉપર ઉપયોગ પણ થઈ જાય. બરાબર છે. ચાલો છેદમાં વર્ગમૂળમાં x² + 4x + 10dx. ચાલો કમ્પ્લીટ. હવે જુદા જુદા બંનેને આપી દઈએ. કાનું થોડુંક સાદું રૂપ આપીને પછી પણ જુદા જુદા આપી શકો તો થોડુંક સાદું રૂપ આપી દો. તો 5/2 2x + 4. ચાલો 3માંથી 10 જાય તો -7 છેદમાં વર્ગમૂળમાં x² + 4x + 10dx. ચાલો કમ્પ્લીટ. હવે જુદા જુદા સંકલન આપી દે તો 5/2 બહાર આવી જશે. તો અહીંયા શું થશે? 2x + 4 છેદમાં વર્ગમૂળમાં x² + 4x + 10dx. તો અહીંયા શું થાય છે? નીચે દ્વિઘાત છે ને એનું શું છે? વર્ગમૂળ છે. તો વિધેય એની ઘાત બાજુમાં એનું વિકલન થશે. બરાબર. કેમ કે અહીંયા વર્ગમૂળ છે એટલે 1/2 ઘાત છે. ઉપર જાય તો -1/2 થાય. અને આ શું થાય? બાજુમાં વિકલન થશે. વર્ગમૂળ ન હોય તો નીચે વિધેય ઉપર વિકલન થાય. ચાલો અહીંયા -7 ને જુદું આપો છો તો -7 અચળ છે તો 12. તો અહીંયા રહેશે 1ના છેદમાં વર્ગમૂળમાં x² + 4x + 10dx. ચાલો કમ્પ્લીટ. હવે અહીંયા 1ના છેદમાં વર્ગમૂળમાં દ્વિઘાત આવ્યું તો શું કરવાનું? અંતિમ પદ શોધીને અહીંયા બેલેન્સ કરવું પડશે. ચાલો 1ના છેદમાં વર્ગમૂળમાં દ્વિઘાત આવે તો આનું અંતિમ પદ શોધવું પડે અને પૂર્ણ વર્ગ બનાવવું પડે અંતિમ પદ શોધીને. ને આનું વિકલન સરળતાથી થઈ જશે બાજુમાં વિકલન. ચાલો તો 5/2 અને ઉપર લખીએ તો x² + 4x + 10 -1/2 અને બાજુમાં 2x + 4dx. ચાલો -7
चलो 1/, अहींया अंतिम पद शुं थशे? चलो अंतिम पद 4x वर्ग एटले 16x² छेदमां 4 गुणिया प्रथम पद एटले x वर्ग। x वर्ग जतो रहेशे, चोको चोको 16 एटले केटला आवशे? +4। चलो तो +4 આપણે અંતિમ પદ મૂકશું કેના પછી? x વર્ગ વાળા પદ, x વાળા પદ પતી ગયા પછી, x વાળા પદ પતી ગયા પછી આ અંતિમ પદ મૂકવાનું। તો +4 મૂક્યા અને +4 મૂક્યા તો એટલા ને એટલા બાદ કરવા પડશે અને 10 તો હતા જ, 10 હતા અને 4 બાદ કરશું। આ મૂક્યા છે એટલે એટલા બાદ કરશું 4, તો 10 માંથી 4 જશે એટલે કેટલા રહેશે? +6 વધશે। तो अँ +6 डायरेक्टली मूकी दઉં છું हो। चलो कम्प्लीट। +4 मूक्या, 4 बाद कर्या तो 10 तो हता ज, तो 10 मांथी 4 जाए एटले 6 વધશે ने आ पहला 3 पद शुं बनी जशे? पूर्ण वर्ग बनी जशे। चलो तो 5/2 अहींया शुं थशे? x वर्ग वत्ता 4x वत्ता 10 ની ઘાતમાં વધારો એટલે 1/2 છેદમાં 1/2। चलो पछी अहींया -7 अहींया 1/, वर्गमूळमां x+2 નો स्क्वेर वत्ता वर्गमूळमां 6 નો वर्ग dx। चलो अहींया 2 केन्सल एटले शुं रहेशे? 5x वर्ग वत्ता 4x वत्ता 10 ની 1/2 अथवा वर्गमूळ करेलुं हशे। चलो अहींया -7 अहीं x नो सहगुणक 1 छे तो मूकवानी जरूर नथी। तो 1/, वर्गमूळमां x वर्ग वत्ता ए वर्ग प्रमाणे मैं बनावी नाख्यो। आ x नो वर्ग थशे, आ 6 ने मैं a² में फेरवी नाख्या तो a नी किंमत केटली थाय? √6 थाय, बराबर। एटले √6 नो वर्ग एटले a नो वर्ग। आ आखुं a² आप्युं हतुं, a² बराबर 6 तो a शुं थाय छे? √6 नो वर्ग। आ रीते चलो कम्प्लीट। तो अहींया सूत्र वापरो तो log मानांकमां x वाळुं आवशे, 1/, वर्गमूळमां x वर्ग वत्ता a वर्ग। तो वर्गमूळ छे तो log मानांकमां x वाळुं आवे तो x एटले x+2। आ log मानांकमां x लख्यो। चालो पछी हमेशा केवुं आवे? प्लस। हवे आ पद जे छे ए बेठे बेठुं मूकवानुं। तो आ पद ए आ पद छे ने आ पद ए आ पद छे तो डायरेक्टली आ पद मूकीए तो वर्गमूळमां x वर्ग वत्ता 4x वत्ता 10 + c। रेडी? आ तमारो शुं थशे? जवाब थशे। चलो एना पछी दाखला नंबर 24 अने दाखला नंबर 25। दाखला नंबर 24 अने 25 MCQ स्वरूपे आपेला छे, ए जोई लईए। चलो दाखला नंबर 24 જોઈએ। સંકલનમાં 1/, x વર્ગ વત્તા 2x વત્તા 2 dx અને 25મો MCQ જોઈ લઈએ। તો 25મો MCQ છે સંકલનમાં 1/, વર્ગમૂળમાં 9x - 4x નો વર્ગ dx। आ आपणे दाखलो गणी पछी MCQ तमारे साचो कयो जवाब छे ए चेक करी लेवानो, बराबर। चलो तो अहींया 1/, द्विघात छे तो 1/, द्विघात होय तो आपणे शुं बनाववानी? पूर्ण वर्ग बनाववानुं, अंतिम पद शोधी। चलो तो आनुं अंतिम पद शुं थशे? तो 4x નો वर्ग छेदमां 4 गुणिया x નો वर्ग, मध्यम पदनो वर्ग छेदमां 4 गुणिया प्रथम पदनो, x वर्ग 4 4 कैंसल एटले +1 रहेशे तो +1 उमेरशुं अने बाद करशुं तो x वर्ग वत्ता 2x। x वाळा पद पती जाय पछी अंतिम पद उमेरशुं एटले +1 उमेरा। चलो +2 तो हता ज अने +1 उमेरा था अंतिम पद ई बाद कर नाखे एटले -1 dx। अंतिम पद उमेर्युं ने एटલું ને એટલું बाद कर नाख्युं, +2 वच्चे हता ने मूकी दीधा। चलो कम्प्लीट। तो अहींया 1/, शुं थशे? अहींया पूर्ण वर्ग थशे
એટલે x પ્લસ 1નો વર્ગ અને અહીંયા 2 માંથી 1 જાય તો 1 રહેશે તો પ્લસ 1નો વર્ગ. ચાલો બની ગયું સૂત્ર આપણો કયું બને 1/x² વત્તા a વર્ગ. 1/x² વત્તા a વર્ગ હોય તો 1/a tan ઇન્વર્સ x/a વાળું વર્ગમૂળ નથી બરાબર. ચાલો તો અહીંયા 1/a એટલે એની કિંમત કેટલી કહેવાય 1 કહેવાય ને x નો સહગુણક એ 1 છે તો x નો સહગુણક 1 એટલે 1/1 અને 1/a એટલે 1/a એટલે 1/1 પછી tan ઇન્વર્સ x/a તો x ની કિંમત x + 1/a એટલે 1 + c. x નો સહગુણક 1 છે તો લખવાની જરૂર નથી. આ 1/a એની કિંમત કેટલી છે 1 એટલે 1/1 એ 1 અને અહીંયા tan ઇન્વર્સ x/a તો x + 1/1 તો આ 1 એ લખવાની જરૂર નથી. તો જવાબ શું થશે tan ઇન્વર્સ x + 1 + c બરાબર. ચાલો એના પછી આ MCQ જોઈ 25મો MCQ. એમાં જો 9x - 4x નો વર્ગ આપ્યો 1/માં વર્ગમૂળમાં દ્વિઘાત આપ્યું હોય એટલે આપણને એટલી ખબર પડે અંતિમ પદ બનાવવું પડશે અને પૂર્ણ વર્ગ બનાવવી પડશે. તો અહીંયા x² નો સહગુણક કેવો હોય માઇનસ છે તો આપણે શું કીધું હતું જ્યારે પણ x² નો સહગુણક માઇનસ હોય ત્યારે આ દ્વિઘાત સમીકરણને બહાર લખીને બેલેન્સ કરવાનું. તો આ દ્વિઘાત સમીકરણને આપણે બહાર લખી તો 9x - 4x નો વર્ગ અને x² નો સહગુણક ધન બનાવવાનો તો આ બંનેમાંથી માઇનસ કોમન કાઢી. જ્યારે x² નો સહગુણક માઇનસ હોય ત્યારે એ બહુપદીને બહાર લખવાની પછી એમાંથી માઇનસ કોમન કાઢવાનો અને x² નો સહગુણક કેવો બનાવવાનો ધન બનાવવાનો. તો 4x નો વર્ગ માઇનસ 9x આવું થશે. ચાલો પછી આનું શું મેળવશું અંતિમ પદ. તો આનું અંતિમ પદ શું થાય છે 36x નો વર્ગ છેદમાં 4 ગુણ્યા 4x નો વર્ગ. તો x² કેન્સલ ચોકો 16. ચાલો કા 9 ચોક 36 એટલે 9/4 રહેશે. કેટલું રહેશે 9/4 અંતિમ પદ. તો મૂકી દો 4x નો વર્ગ માઇનસ 9x વત્તા અંતિમ પદ 9/4. બીજું કોઈ પદ છે નહીં નકે વચ્ચે મૂકવું પડે તો અહીંયા તો અંતિમ પદ ઉમેરીને સીધું એને એ બાદ કરવાનું રહેશે કેમ કે બીજું કોઈ અહીંયા અચળ પદ છે નહીં બહુપદીમાં. તો માઇનસ 9/4. ચાલો કમ્પ્લીટ. હવે માઇનસ આ શું થશે તમારી પૂર્ણ વર્ગ થઈ જશે પ્રથમ 3 પદ. તો ચાલો પૂર્ણ વર્ગ લખવું હોય તો કઈ રીતે લખવાનું કીધું આનું વર્ગમૂળ એટલે 2x પ્રથમ પદનું વર્ગમૂળ છેલ્લા પદનું વર્ગમૂળ એટલે 3/2 વચ્ચેનાની નિશાની ને એનો વર્ગ અને અહીંયા માઇનસ 9/4. ચાલો પૂર્ણ વર્ગ બનાવી લીધી પછી હવે આ માઇનસને તમારે અંદર લઈ જવાનું. બધી વસ્તુમાં આ જ રીતે કરવાનું. જ્યારે x² નો સહગુણક માઇનસ હોય તો હું જે સ્ટેપ કરું છું એ જ રીતે તમારે કરવાનું. પહેલાં મૂકીને માઇનસ બહાર કાઢવાનો પછી અંતિમ પદ શોધીને એટલું બાદ કરવાનું પછી અંદરને અંદર પૂર્ણ વર્ગ બનાવી લેવાનો પછી આ માઇનસને અંદર લઈ જવાનો. તો માઇનસને અંદર લઈ જઈએ તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ 9/4 થશે માઇનસ 2x - 3/2 નો વર્ગ આવું થશે. ચાલો કમ્પ્લીટ. હવે આ વસ્તુ આપણે અહીંયા મૂકી દઈએ તો શું થશે સંકલનમાં 1/. ચાલો આ થશે a² માઇનસ આ થશે x1 તો આને a² માં લખી તો 3/2 નો વર્ગ લખાય માઇનસ અહીંયા 2x - 3/2 નો વર્ગ dx. ચાલો આ થશે 1/માં વર્ગમૂળમાં a² માઇનસ x1 તો કયું સૂત્ર લાગશે સાઇન ઇન્વર્સ x/a બરાબર. પણ x નો સહગુણક જો કેટલો છે 2 છે તો પહેલાં શું કરવું પડશે સહગુણક નીચે મૂકવો પડે એટલે 1/2 પછી સાઇન ઇન્વર્સ x/a એટલે જો આ x માં છેદમાં 2 છે અહીંયા લસાઅ લઈ લઉં તો છેદમાં 2 રહેશે
અને એમાંય છેદમાં 2 છે તો 2 કેન્સલ થઈ જશે લસા લીધા પછી તો અહીંયા શું રહેશે 2 દુ 4x - 3 આ x અપોન a માં 2 છે અહીંયા એ 2 વધશે તો 2 કેન્સલ તો x અપોન a શું થશે 3 + c રેડી આ રીતે આ x એટલે 2x - 3/2 છેદમાં a એટલે 3/2 અહીંયા લસા લીધા પછી 2 દુ 4x - 3 છેદમાં 2 રહેશે અહીંયા 3/2 2 કેન્સલ એટલે કેટલું રહેશે 4x - 3 ના છેદમાં 3 કેમ કે અહીંયા જો છેદ હરખા હે તો લસા લઈને છેદ ઉડી જાય એટલા માટે ડાયરેક્ટ લખું છું કમ્પ્લીટ તો અહીંયા સુધી રાખશું હવે આગળના લેક્ચરમાં આપણે થોડાક ઉદાહરણ જોઈ લેશું અને એમાં ઉદાહરણ તમને હું હોમવર્કમાં આપીશ બરાબર એ તમારે ગણવાના રહેશે